અને સાથે જ ભારતીય બજારોની શરૂઆત આજે સવારથી જ એક ફ્લેટ લેવલ ઉપર થઈ હતી, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપ લેવલ ઉપર આપણને પ્રોફિટ ટેકિંગ દેખાયું હતું, જે અત્યારે પણ આપણને યથાર્થ દેખાઈ રહ્યું છે. થોડી વોલેટાલિટીની સાથેના ટ્રેડ આજે આપણે મિડ કેપ કાઉન્ટર્સ ઉપર જોઈ રહ્યા છે. સ્પેસિફિક જો મિડ કેપમાં જોઈએ તો આપણે સવારે 12% વધુની મજબૂરી સાથેનો ટ્રેન્ડ પણ આપણે મિડ કેપમાં આવતા જોયો હતો, પરંતુ અત્યારે જોયો તો એક સુધારો પણ ધોવાઈ ચૂક્યો છે અને ફરી પાછા એક ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં આપણે ટ્રેડ કરતા મિડ કેપ કાઉન્ટર્સને જોઈ રહ્યા છે. એડવાન્સ એન્ડ ડિક્લાઇન રેશિયો આજે ખાસ જોવાનો રહેશે, કારણ કે આજના દિવસમાં એડવાન્સ એન્ડ ડિક્લાઇન રેશિયો માર્કેટની દિશા થોડી દર્શાવી રહ્યું છે. 578 શેર સેવા છે કે જેમાં આપણે ખરીદદારી જોઈ રહ્યા છે, 728 શેર સેવા છે કે જેમાં વેચવાળી જોઈ રહ્યા છે. પ્રેશર જે છે તે ખાસ કરીને અત્યારે મિડ કેપ અને સ્મોલ કેપ કાઉન્ટર ઉપરથી જનરેટ થતું દેખાઈ રહ્યું છે. જે પ્રેશર સેલિંગના દેખાઈ રહ્યા છે તે આ બંને કાઉન્ટરમાં વધારે દેખાઈ રહ્યા છે, અને તેના પગલે આપણે જોઈએ તો ઇન્ડેક્સ લેવલ ઉપર પણ આપણને ઘટાડા તરફીનો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી પણ 5% ઘટાડા સાથે ટ્રેડ કરતા દેખાઈ રહ્યા છે. ટર્નઓવરના ફિગર્સ પણ જોઈએ તો અત્યારે પ્રથમ કલાક સુધીમાં લગભગ 95,000 કરોડનું ટર્નઓવર અત્યાર સુધીમાં આપણને દેખાઈ ચૂક્યું છે. અને મિડ કેપ ઇન્ડેક્સ ઉપર જોઈએ કયા કાઉન્ટર સેવા છે કે જે અત્યારે મેજરલી એક ગેઇનિંગ ટ્રેડમાં દેખાઈ રહ્યા છે, તો વાત કરીએ થોમસ કુક છે, સિન્ટેક્સ ઇન્ડસ્ટ્રી એક્સાઇડ અને મધરસન સુમીના કાઉન્ટર એવા છે કે જેમાં ઘણા સારા વોલ્યુમ સાથે અત્યારે એક પોઝિટિવ ટ્રેડ દેખાઈ રહ્યા છે. ઓવરઓલ આ બધા કાઉન્ટરની અંદર 2 થી લઈને 3.5% સુધીનો વધારો દેખાઈ રહ્યો છે. આ ઉપરાંત ઇન્ડિયા સિમેન્ટ, કોઈનોર ફૂડ્સ, એમટેક ઓટો અને રિલાયન્સ પાવર પણ એવા છે કે જેમાં સારી મજબૂતી દેખાઈ રહી છે. 1.5% વધારો આ કાઉન્ટર્સમાં પણ આપણે જોઈ રહ્યા છે. વોલ્ટાસ આજે એક સરપ્રાઇઝિંગલી ઘણા સારા મૂવ સાથે દેખાઈ રહ્યું છે. શરૂઆત નેગેટિવ જોવા મળી હતી, પરંતુ ત્યારબાદ એક ખાસી રિકવરી દર્શાવીને અત્યારે 1% સુધીની મજબૂતીમાં દેખાઈ રહ્યો છે અને વોલ્યુમ પણ સારા ગેઇન થતા અત્યારે આ કાઉન્ટરમાં દેખાઈ રહ્યા છે. અદાણી પેકના કાઉન્ટર્સ આજે ખાસ ફોકસમાં રહેશે. ક્યુઆઈપી દ્વારા જે વધારાના નાણાં ઊભા કરવાનો આયોજન ધરાવે છે, તેના પગલે અદાણીના આજે ત્રણેય કાઉન્ટરની અંદર આપણે એક મજબૂતી જોઈ રહ્યા છે. ખાસ કરીને અદાણી પાવર એક મેજરલી આજે ફોકસમાં છે, કારણ કે ખાસો વોલેટાઇલ રહ્યો છે આ સ્ટોક. સવારે ખુલતાની સાથે આપણે લગભગ 1.25% સુધીનો ઘટાડો જોયો હતો, જ્યારે અત્યારે 1.5% મજબૂતી સાથે એના ટ્રેડમાં દેખાઈ રહ્યો છે. એટલે કે ખુલતા પછીના અત્યાર સુધીમાં જોઈએ તો 3% જેટલું ગેઇનિંગ આ કાઉન્ટરમાં આપણને દેખાઈ રહ્યું છે. જ્યારે અદાણી પોર્ટ અને અદાણી એન્ટરપ્રાઇઝની અંદર વાત કરીએ તો પોર્ટમાં લગભગ 1.25% મજબૂતી છે અને 1% મજબૂતી આપણે અદાણી એન્ટરપ્રાઇઝમાં પણ આવતી જોઈ રહ્યા છે. એટલે કે એક સારો ગેઇનિંગ ટ્રેન્ડ અત્યારે આપણે જોઈએ તો અદાણી પોર્ટ ઉપર આપણને દેખાઈ રહ્યો છે, અને સાથે જ અદાણી પાવર પણ એક ઘણા સારા રિકવરીના ટ્રેન્ડમાં દેખાઈ રહ્યો છે. ડાઉન સાઇડ ઉપરની અત્યારે જો એક વખત નજર કરીએ તો કયા સ્ટોક્સ મેજરલી ડાઉન સાઇડ ઉપર દેખાઈ રહ્યા છે, તો મિડકેપમાં અત્યારે વોકાટ મેજરલી દેખાઈ રહ્યો છે, જેમાં ડાઉન સાઇડ આપણે ક્રિએટ થતા જોઈ રહ્યા છે. શુક્રવારના એક મેજર ગેઇનિંગ બાદ અને ત્યારબાદ જે સમાચારોના આધારે મુવમેન્ટ આવી હતી, એ સમાચાર પર કંપનીની સ્પષ્ટતા બાદ આપણે જોયો તો આ કાઉન્ટરમાં એક ડાઉનફોલ દેખાઈ રહ્યો છે. 5.5% સુધીનો ઘટાડો અત્યારે આપણે વોકાટની અંદર જોઈ રહ્યા છે. ખુલતા સમયે ઓલમોસ્ટ 8.5% જેટલો ઘટાડો આપણે આ કાઉન્ટરમાં જોયો હતો. આ ઉપરાંત કોક્યો, કેમલિન, બાલાજી ટેલી, આલોક ઇન્ડસ્ટ્રીઝ અને પીપાવર ડિફેન્સ જેવા કાઉન્ટર છે કે જેમાં આપણે આજે મેજર ડાઉન સાઇડની સ્ટ્રીક અત્યારે ડેવલપ થતી જોઈ રહ્યા છે. અને ત્યારે જ્યારે મિડકેપ કાઉન્ટર્સ ઉપર કેવા પ્રકારની આપની રણનીતિ હોવી જોઈએ તેના વિશે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે પ્રભુદાસ લીલાધરના હિતેશ શેઠ અને વાઇલ્ડસ્ટોન ફાઇનાન્શિયલ સર્વિસીસના દીક્ષિત દોશી. હિતેશજી, દીક્ષિત, આપ બંનેનું સ્વાગત છે સીએનબીસી બજારમાં. હિતેશજી, આપનાથી શરૂઆત કરીએ. જે રીતનો ટ્રેન્ડ અત્યારે આપણે મિડકેપ કાઉન્ટર્સ ઉપર જોઈ રહ્યા છે, ઇન્ડેક્સમાં પણ ડાઉન સાઇડ અને મિડકેપમાં પણ ડાઉન સાઇડ થઈ રહી છે, શું લાગી રહ્યું છે આપને? હવે માર્કેટની જે ડાઉન સાઇડ છે તેની લીડ મિડકેપ કાઉન્ટર્સમાંથી જોવા મળશે? ગયા અઠવાડિયે નિફ્ટી અને સેન્સેક્સે નવો ભાવ કરેલો અને ક્લોઝિંગ ડેઇલી બેસિસ અને વીકલી બેસિસમાં પણ નવા ભાવમાં કરેલું, પણ આમ જોવા જઈએ તો મિડકેપે આ રેલીમાં એટલું પાર્ટિસિપેટ નથી કર્યું મિડકેપ સેગમેન્ટે. એટલે મને એમ લાગે છે કે થોડુંક એમાં પ્રોફિટ બુકિંગ ચાલુ છે અને પ્રોફિટ બુકિંગ આવી શકે છે હજી પણ. તો છતાં પણ મારું કહેવું એમ છે કે આ તો નિયર ટર્મનું છે, એકદમ ટૂંકા ગાળાનું છે. લાંબા ગાળે મને એમ લાગે છે કે કોઈ સેન્ટિમેન્ટમાં કોઈ મેજર કોઈ ડેમેજ થયું એવું લાગતું નથી. એટલે સારા સ્ટોક્સ જે છે એ નીચેના લેવલમાં લેવાનું ચાલુ જ રાખવું જોઈએ એવું લાગે છે. અને આગળ જતા જેમ નિફ્ટી અને સેન્સેક્સ નવા ભાવ કર્યા છે, એ રીતે મિડકેપના જે ઇન્ડેક્સ છે એમાં પણ નવા ભાવ થવાની શક્યતા ઘણી વધારે છે. એટલે નીચેના ભાવમાં સારી જાતોમાં લેવા માટે ધ્યાન રાખવું જોઈએ. ઓકે, દીક્ષિત દોશી પણ આપણી સાથે જોડાયેલા છે. દીક્ષિતજી, આપને શું લાગે છે જે રીતના ફંડામેન્ટલ્સ આપણે અત્યારે જોઈ રહ્યા છે વોકાટના કાઉન્ટર ઉપર, આપના શું વ્યૂ બની રહ્યા છે? માગેલથી વોખાડના નંબર્સ જે યુએસ એફડીએના જે ઇસ્યુઝ થયા હતા એની ત્યારબાદ કન્સિસ્ટન્ટલી ખરાબ થયા છે, અને અત્યારે જીબીએના યુએસના પ્લાન્ટ્સ પર જે એલર્ટ છે અને જેના કારણે એક્સપોર્ટ બંધ છે અહીંયાથી, એ નિયર ટર્મમાં મને નથી લાગતું હજી બી સ્ટાર્ટ થાય. બીકોઝ લાસ્ટ ક્વાર્ટરનો બી જે એમની કોન્કોલ થઈ હતી તેમાં બી એમણે જણાવ્યું હતું કે હજી સુધી જે યુએસ એફડીએના છે લોકો તે લોકો હજી સુધી
પાછું ઇન્સ્પેક્શન કરવા આવ્યા નથી અને આ પ્રોસેસ ખૂબ જ લાંબી છે. આપણે રેનબેક્સીના કેસમાં પણ જોયું છે કે એક વાર જે એમના પ્લાન્ટ પર બેન થાય છે ત્યારબાદ એ જે એના જે સુધારા કરવાના હોય છે એ સુધારા કર્યા બાદ જે ફરીથી ઇન્સ્પેક્શન થાય છે અને ફરી અપ્રુવલ આવે છે એ પ્રોસેસ ખૂબ જ લાંબી છે. તો વોખાડમાં નિયર ટર્મમાં મારા ખ્યાલથી અપ્રુવલ આવી શકે એવા ચાન્સીસ નથી લાગતા અને રિઝલ્ટ બી જે એના એક પ્રોબ્લેમના કારણે જે વીક આવ્યા છે એ કન્સિસ્ટન્ટલી મારા ખ્યાલથી હજી બી એક બે ચાર ક્વાર્ટર વીક આવી શકે છે. તો ફંડામેન્ટલી મારા ખ્યાલથી ખૂબ જ વેલ પ્રાઇસ છે સ્ટોક અને ખાસો ઇનફેક્ટ મોંઘો જ છે એમ કહી શકાય. અને જે આપણે જોયું હતું કે એક રૂમર્સના હિસાબે વોખાડ સ્ટોક ચાલી રહ્યો છે અને મારા ખ્યાલથી ફ્રાઈડે જે હિસાબે મેનેજમેન્ટે આપ્યું છે સ્ટેટમેન્ટ આપ્યું છે કે તે લોકો કોઈ પણ હિસાબે સેલ કરવા માટે નથી વિચારી રહ્યા તો મારા ખ્યાલથી આ સ્ટોકમાં કરેક્શન હજી બી આવી શકે છે. ઓકે, કરેક્શન હજુ પણ દેખાઈ શકે તેમ છે. ચાર્ટ ઉપર હિતેશજી શું વ્યૂ બની રહ્યા છે વોખાડ માટે? કે એમાં 650 ની ઉપર એમાં બ્રેકઆઉટ આવેલી અને ન્યૂઝની ઉપર સમાચારની ઉપર જ એમાં સારો એવો ઉછાળો આવેલો. હવે જ્યારે સમાચાર જે વાત ઉપર ઉછાળો આવેલો એ વાત હવે જ્યારે નેગેટિવ થઈ રહી છે તો મારા ખ્યાલથી આ સ્ટોક્સમાં વધારે હવે તેજીનું ધ્યાન રાખવું હિતાવ નહીં રહે. મને એમ લાગે છે કે આમાં એક વખત નફો બુક કરી લેવો જોઈએ જો એમાં નફો દેખાતો હોય અને મારા ખ્યાલથી એક વખત એમાંથી નીકળી જવું જોઈએ અને નીચેના લેવલમાં કદાચ 650 આસપાસ કે 625 આસપાસમાં નવેસરથી કોઈક એવી વાત બને તો જ રોકાણ કરવું જોઈએ. બાકી મારા ખ્યાલથી આ લેવલ આ સ્ટોકમાંથી એક વખત નીકળી જવું જોઈએ એવું લાગે છે. ઓકે, એટલે કે વોકાટમાંથી આપણા બંને નિષ્ણાંતો અત્યારે એક એક્ઝિટની સલાહ આપી રહ્યા છે. ઉપરના લેવલ ઉપર હવે આગળ જવાની શક્યતા નથી દેખાઈ રહી અને આ લેવલ ઉપર તેમાંથી એક એક્ઝિટ લેવાની સલાહ આપણને ટેકનિકલ અને ફંડામેન્ટલી બંને નિષ્ણાંત તરફથી મળી રહી છે. સાથે જ મિડકેપ મંત્રમાં આગળ વાત કરીશું બીજા કેટલાક મિડકેપ સ્ટોકની, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો. They are legends, and among them are Business India's first citizens, born for glory. Business is in the veins of every Gujarati. Gujaratis have always been global. They are born to rise, to create empires out of sheer will. They see business in anything. Ye unki entrepreneurial spirit hai. Apne dhanda ma bahut successful thaiye chhe. Share bazar ane Gujarati. આ તો બે એક જ વર્ડ છે. For these business heroes is born a business channel to speak the same language. CNBC બજારમાં આપનું સ્વાગત છે. ગુજરાતી ભાષા ભાષા છે. ગુજરાતી ભાષા એ પૈસાનું બીજું રૂપ છે. ગુજરાતી ભાષા એ આર્થિક ચડતી પડતીની સાક્ષી છે. CNBC બજાર, બિઝનેસ ની માતૃભાષા. It is not bazaar, it is bajar. બજાર ફક્ત સેન્ટિમેન્ટના ઉતાર ચઢાવ પર નથી ચાલતું અને ટ્રેડિંગ નથી ફક્ત નસીબની રમત. એટલે જરૂરી છે શેર બજાર અને કમોડિટી માર્કેટના દરેક પાસાને સમજવાની. સીએનબીસી બજાર, દેશની પ્રથમ ગુજરાતી બિઝનેસ ચેનલ, જ્યાં મળશે આપને સચોટ માહિતી અને ઇન ડેપ્થ એનાલિસિસ. શેર બજાર, કમોડિટી માર્કેટ, પર્સનલ ફાઇનાન્સ, એવા દરેક સમાચાર જેની અસર પડે છે તમારી કમાણી પર. સીએનબીસી બજાર, બિઝનેસની માતૃભાષા. પાર્ટનર્ડ બાય ઇન્ફીબીમ.com ઇન એસોસિએશન વિથ અદાની, ગણેશ હાઉસિંગ એન્ડ ટ્રેડ બુલ્સ. દેશના પ્રત્યેક વ્યાપારમાં ગુજરાતીઓ અગ્રણી છે. દુનિયાના અનેક દેશોમાં ગુજરાતી ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ઓળખાય છે. જ્યાં ગુજરાતી ત્યાં વ્યાપાર, પછી અમદાવાદ હોય કે અમેરિકા. સીએનબીસી બજાર છે એક એવી ચેનલ જે બિઝનેસની ભાષા બોલે છે અને દર્શકોને ટ્રેડિંગની સચોટ સલાહ આપે છે. દરેક ગુજરાતી માટે રોકાણની માહિતીનું સર્વશ્રેષ્ઠ માધ્યમ સીએનબીસી બજાર, બિઝનેસની માતૃભાષા. Partnered by Infibeam.com in association with Adani, Ganesh Housing and Trade Bulls.
વેલકમ બેક. આપ જોડાશો મિડકેપ મંત્રાલયના વિ નજર કરી કેટલાક એવી કંપનીઓના પરિણામ જે આવી ચૂક્યા છે અને તેના વિશે વધુ વિગત માટે અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે અમારા સહયોગી નિશા ગોર, ખુશ્બુ શાહ અને દેવાંશી આશા. નિશા, સૌપ્રથમ આપનાથી શરૂઆત કરીએ, કેવા રહ્યા આઈઓબી અને સેન્ટ્રલ બેંકના પરિણામ? આઈઓબીના જો રિઝલ્ટ પર નજર કરીએ તો એમાં ખાસ કરીને આપણને ગ્રોસ એનપીએ અને નેટ એનપીએમાં ખાસો વધારો આપણને જોવા મળ્યો છે. ગ્રોસ એનપીએમાં 15% વધારો, જ્યારે નેટ એનપીએમાં 17% વધારો દેખાયો છે. એની સામે જો આપણે પ્રોવિઝનિંગ પર નજર કરીએ તો એમાં 64% કાપ મૂક્યો છે. આવકમાં ચોક્કસ વધારો થયો છે, 2 ગણાથી વધારો, 272 કરોડનો આપણને ચોખ્ખો નફો દેખાઈ રહ્યો છે. પણ જો જોવા જઈએ તો આ ખાસ કરીને એની અસર આપણને ખાસ કરીને નેટ એનપીએ અને ગ્રોસ એનપીએ પર જોવા મળે છે. જે રીતે 64% વધારો આપણને નફામાં દેખાયો છે, ખાસ કરીને જે રીતે પ્રોવિઝનિંગમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે, તમે જોશો કે પ્રોવિઝનિંગમાં લગભગ 64% ઘટાડો કરવામાં આવ્યો છે. એના કારણે આપણે આવકમાં તો ચોક્કસ, નફામાં તો ચોક્કસ વધારો જોઈ રહ્યા છે, પણ એની અસર આપણને એનપીએસ પર જોવા મળી રહી છે. એનપીએસમાં એક ઘણો મોટો આપણને વધારો જોવા મળી રહ્યો છે. કારણ કે અહીંયા એક આપણને ખાસ નેગેટિવ ઇફેક્ટ આઈઓબીના રિઝલ્ટ પર દેખાઈ રહ્યો છે કે નફો વધતો દેખાયો છે અને નેટ અને ગ્રોસ એનપીએસ વધતા દેખાયા છે, પણ એની સામે પ્રોવિઝનિંગમાં ઘણો મોટો કાપ મૂકવામાં આવ્યો છે. ત્યારે જો સેન્ટ્રલ બેંકના રિઝલ્ટ પર નજર કરીએ તો ખાસ કરીને ગ્રોસ અને નેટ એનપીએ બંનેમાં જોવા જઈએ તો એક મામૂલી ઘટાડો આપણને દેખાયો છે. ગ્રોસ એનપીએ ઇક્વલ દેખાઈ રહ્યા છે, એટલે બહુ કંઈ ખાસ વધારો એમાં દેખાયો નથી, અને નેટ એનપીએમાં પણ એક આપણને ઘટાડો થતો દેખાયો છે. આ એક પોઝિટિવ સાઇન દેખાઈ રહી છે, કારણ કે બંનેમાં એવું કંઈ ખાસ વધારો કે ઘટાડો દેખાયો નથી. એના કારણે આગળનું જે ક્વાર્ટર આવશે એમાં એક પોઝિટિવ સરપ્રાઈઝ આપણને કદાચ જોવા મળી શકે એમાં. અને નફામાં પણ જોવા જઈએ તો ખાસ કરીને 21.93 કરોડની સામે 191.6 કરોડનો નફો આપણને સેન્ટ્રલ બેંકના રિઝલ્ટમાં જોવા મળ્યો છે, એટલે આ એક પોઝિટિવ સાઇન સેન્ટ્રલ બેંકના આપણને રિઝલ્ટમાં જોવા મળી છે. અહીંયા પણ જોવા જઈએ તો એક પ્રોવિઝનિંગમાં ઘટાડો ચોક્કસ કરવામાં આવ્યો છે, પણ આપણને એની અસર નથી દેખાઈ રહી, કારણ કે ગ્રોસ અને નેટ એનપીએ સારા દેખાઈ રહ્યા છે. જો આઈઓબી અને સેન્ટ્રલ બેંકમાં જો કમ્પેર કરવામાં આવે તો સેન્ટ્રલ બેંકના રિઝલ્ટ આપણને ઘણા સારા દેખાઈ રહ્યા છે, અને આ રિઝલ્ટને જોતા આવતા ક્વાર્ટરના રિઝલ્ટ પણ આપણને સારા આવવાની અપેક્ષા સેવાઈ રહી છે. જી, આ સાથે જ ખુશ્બુ આપણી સાથે છે. ખુશ્બુ, ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ અને સુઝલોનના પરિણામ કેવા છે? જી, ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો એ લોકો યર ઓન યર બેઝિસની વાત કરીએ તો સ્ટ્રોંગ પરિણામ જાહેર કર્યા છે. આવકમાં લગભગ 18% અપમૂવ જોવા મળ્યું છે. એક્સેપ્શનલ લોસમાં સારો એવો ઘટાડાના કારણે બોટમ લાઇનમાં સારી એવી બૂસ્ટ જોવા મળી છે. માર્જિન્સે પણ આઉટપરફોર્મ કર્યું છે. તો ક્વાર્ટર વનના યર ઓન યર બેઝિસ પર વાત કરીએ તો ટોટલ ઇન્કમમાં લગભગ 18% અપમૂવ જોવા મળ્યું છે. 18% વધારીને 663 રૂપિયા કર્યું છે. એબિટાની વાત કરીએ તો એમાં બી લગભગ 32% અપમૂવ જોવા મળ્યું છે. 32% વધીને 1025 કરોડ થયું છે. ઓપીએમ્સની વાત કરીએ તો એમાં પણ લગભગ 200 બેઝિસ પોઈન્ટનું અપમૂવ જોવા મળ્યું છે. 16.8% વધીને 18.8% પહોંચી ગયું છે. એક્સેપ્શનલ લોસની વાત કરીએ તો એમાં પણ સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. અન્ય આવકની વાત કરીએ તો 73% ડાઉન મૂવ જોવા મળી છે. અને ફાઈનાન્શિયલ કોસ્ટની વાત કરીએ તો એમાં પણ 95% અપમૂવ જોવા મળ્યું છે. ત્યાર બાજુ સુઝલોન એનર્જીની વાત કરીએ તો એને સ્ટેબલ ક્વાર્ટર જાહેર કર્યું છે. આવકમાં યર ઓન યર બેઝિસ પર લગભગ 20% અપમૂવ જોવા મળ્યું છે. અને એબિટાની વાત કરીએ તો સતત બીજા ક્વાર્ટરમાં પોઝિટિવ એબિટા જોવા મળ્યું છે. આપણે કન્સોલિડેટેડ ક્વાર્ટર 1ની વાત કરીએ તો આવકમાં લગભગ 20% વધારો જોવા મળ્યો છે. 20% વધીને 4672 કરોડ થઈ ગયું છે. કોર એબિટાની વાત કરીએ તો લોસથી હવે પ્રોફિટમાં જોવા મળ્યું છે. કોર એબિટા નફાની વાત કરીએ તો લગભગ 40 કરોડનું એબિટા જોવા મળ્યું છે. એક્સેપ્શનલ લોસની વાત કરીએ તો એમાં પણ સારો એવો ઘટાડો જોવા મળે છે. 751 કરોડનો ઘટાડો એક્સેપ્શનલ લોસમાં જોવા મળ્યો છે. ફાઇનાન્સ કોસ્ટની વાત કરીએ તો લગભગ 8% અપમૂવ જોવા મળ્યું છે. 8% વધીને 537 કરોડનું ફાઇનાન્શિયલ કોસ્ટ જોવા મળ્યું છે. જી, આ સાથે દેવાંશી, સિમેન્ટ સ્પેસની અંદર જે પરિણામો આવ્યા છે, જેકે લક્ષ્મી સિમેન્ટ, જેકે સિમેન્ટ અને હેડલબર્ગના કેવા રહ્યા છે પરિણામો અંદાજ પ્રમાણે? જી વિક્રમ, સૌથી પહેલા તમને જણાવવા માંગીશ કે આ વખતે સિમેન્ટ કંપની, ઓવરઓલ સિમેન્ટ સેક્ટરે ઘણું આઉટપરફોર્મ કરતું જોવા મળી રહ્યું છે. અને સૌથી પહેલા આ જેટલી બી મિડકેપ કંપનીઝ છે એને રોબસ્ટ પરફોર્મન્સ આપ્યું છે. શરૂઆત કરીએ તો જેકે લક્ષ્મી સિમેન્ટથી શરૂઆત કરીએ તો એને કંપનીએ પોતાનો જે ચોખ્ખો નફો છે એમાં લગભગ 150 ટકાનો એક વધારો થતો જોવા મળી રહ્યો છે. અને ખૂબ જ સારા જે પરિણામ છે જાહેર કરતો જેકે લક્ષ્મી સિમેન્ટનો કાઉન્ટર જોવા મળી રહ્યો હતો.
મેલી ડિજિટ કુલ આવક છે એમાં 31% સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યાં જ એનું જે ઓપરેટિંગ માર્જિન છે એના ઉપર તમે ફોકસ કરો તો એમાં લગભગ 19% એક વધારો થયો છે અને ઓપરેટિંગ પ્રોફિટ ઉપર નજર કરો તો એમાં 72% એક સુધારો આવ્યો છે. મેઇનલી તમને જણાવો કે જેકે લક્ષ્મી સિમેન્ટના જે રિયલાઇઝેશન હતા અને જે વોલ્યુમ્સ હતા એમાં એક સારા વધારો થયો છે. મેઇનલી એની જે સેલ્સ છે એ ઘણી પિકઅપ થતી આ વખતે જોવા મળી રહી છે અને એના જ કારણે આ સારા પ્રોફિટ દેખાતા જોવા મળી રહ્યા છે. અનુમાન કરતા બી અનુમાનને બીટ કરતા એના રિઝલ્ટ આવી રહ્યા છે અને સાથે જ બ્રોકર્સે એ બી જણાવ્યું છે કે જો એ લોકોએ પ્રોવિઝન્સ ન કાઢ્યા હોત લગભગ 16 કરોડના તો એ લોકોનો જે બોટમ લાઈન હોત જે ચોખ્ખો નફો છે એને બી અનુમાન કરતા બીટ કરતો જોવા મળી રહ્યો હોત. તમને જણાવો કે કંપનીએ લગભગ 16 કરોડનો એક પ્રોવિઝન બનાવ્યું છે કેમ કે એ લોકોને રાજસ્થાનમાં પ્રોડક્શન છે લગભગ 80% અને એ લોકોને રાજસ્થાનમાં સેલ્સ ટેક્સ પે કરવાનો હોઈ શકે છે તો એના કારણે જે પ્રોવિઝન કાઢ્યો છે એના કારણે એનો જે ચોખ્ખો નફો છે એ થોડો બીટ કરતો જોવા મળી રહ્યો છે. બટ એના સિવાય તમે જુઓ તો કંપનીએ એક રોબસ્ટ પરફોર્મન્સ આપ્યું છે અને ખૂબ જ સારા રિઝલ્ટ જે કે લક્ષ્મીએ પોસ્ટ કર્યા છે. એના સિવાય તમે જુઓ તો જે કે લક્ષ્મી સિમેન્ટમાં બી એક સારો સુધારો આવતો જોવા મળી રહ્યો છે. આ ક્વાર્ટરમાં કંપનીએ જણાવ્યું છે કે એની જે ડિમાન્ડ છે એ ઘણી સુધરતી જોવા મળી રહી છે અને સાથે જ એનો જે ચોખ્ખો નફો છે એમાં 23% સુધીનો વધારો થયો છે અને ત્યાં જ એની જે કુલ આવક છે એમાં બી લગભગ 22% એક વધારો થયો છે. તમને જણાવો કે કંપનીની જે કોસ્ટ છે એ થોડી વધતી જોવા મળી રહી છે જેટલી બી સિમેન્ટ કંપનીઝ છે, બટ તો બી એના જે વોલ્યુમ્સ વધ્યા છે એના કારણે જે કંપનીઝ છે એને સારો એવો પ્રોફિટ બુક કરતો જોવા મળી રહ્યો છે. ત્યાં જ હેડલબર્ગ સિમેન્ટની વાત કરીએ તો એમાં બી આ વખતે લોસ જે કંપની કરતી હતી ક્વાર્ટર વનમાં જે લોસ કરી રહી હતી આ ક્વાર્ટરમાં કંપનીએ સારો નફો બુક કર્યો છે અને પાછલા વર્ષની બી વાત કરીએ તો આ વખતે લોસમાંથી પ્રોફિટમાં આવતી આ કંપની જોવા મળી રહી છે. જે ચોખ્ખો નફો છે એ આ વખતે લગભગ તમે જોવો તો ચોખ્ખો નફો એનો 12 કરોડ સુધી રહ્યો છે જે પાછલા વર્ષમાં તમે જોવો તો લગભગ નેગેટિવ હતો, લોસમાં કરી રહ્યો હતો, 8 કરોડનો લોસ કર્યો હતો. તો ઓવરઓલ તમે જોવો તો જેટલા બી સિમેન્ટ કાઉન્ટર્સ છે એ ડિમાન્ડ પિકઅપ થઈ રહી હતી અને જે કોસ્ટ હતા એ વધતા જોવા મળી રહ્યા હતા, તે છતાં એના જે વોલ્યુમ્સ હતા એમાં વધારો થયો છે જેના કારણે ત્રણેય કંપનીએ એક સારા રિઝલ્ટ પોસ્ટ કર્યા છે. જી આભાર દેવાંશી, નિશા અને ખુશ્બુ, આપ ત્રણેયનો સમગ્ર માહિતી આપવા બદલ. અને અત્યારે જ આપણી સાથે જોડાયેલા છે પ્રભુદાસ લીલાધરના હિતેશ શેઠ અને વાઇસ્ટોન ફાઇનાન્શિયલ સર્વિસીસના દીક્ષિત દોશી. દીક્ષિત, ખાસ કરીને જે સિમેન્ટ સ્પેસના પરિણામો વિશે વાત કરી દેવાંશી કે એક આઉટ પરફોર્મ લેવલ ઉપર રહ્યા છે, કેવી રીતે જોઈ રહ્યા છો આપ આ ત્રણેય કંપનીના પરિણામોને, શું લાગી રહ્યું છે આપને, હવે શું કરવું જોઈએ? મારા ખ્યાલથી ઓવરઓલ સિમેન્ટ કંપનીઝે જે હમણાં જાન્યુઆરી પછી જે પ્રાઇઝ હાઇક્સ લીધી હતી તેના હિસાબે એક ઓવરઓલ બધાના નંબર સારા આવ્યા છે અને માર્જિન્સ બી થોડા સ્ટેબલ થયા છે, જે આપણે લાસ્ટ 2 વર્ષમાં થોડું અંડર પર્ફોમન્સ જોયું છે તે હિસાબે. આગળ જતા મારા ખ્યાલથી જે હવે જે બે ક્વાર્ટર મોન્સૂન હોવાના કારણે એક પિકઅપ ઓછો થઈ જાય છે, પરંતુ ત્યારબાદ અગર રિયલમાં ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેગમેન્ટમાં એક પિકઅપ આવે તો સિમેન્ટ સેક્ટર ખૂબ જ સારું પરફોર્મ કરી શકે છે. અને અગર કોઈનું 2-3 વર્ષના વ્યૂથી કોઈ સિમેન્ટ સ્ટોક ખરીદતું હોય તો માગેલથી એ ખૂબ જ સારું પરફોર્મ કરી શકે છે, બીકોઝ આપણે જોયું છે કે છેલ્લા 1.5-2 વર્ષમાં એક કેપેસિટી એક્સપાન્શન ઘટી રહ્યું છે સિમેન્ટ સેક્ટરમાં અને હાર્ડલી થોડા 2-3 પ્લાન્ટમાં જ કેપેસિટી એક્સપાન્શન થઈ રહ્યો છે. તો જે ડિમાન્ડ સપ્લાયનું મિસમેચ હતું એ ધીરે ધીરે આવતા 1.5-2 વર્ષમાં ઓછું થશે અને ઓવરઓલ સિમેન્ટ સેક્ટર સારું લાગે છે. ઓકે, ઓવરઓલ એક સારું લાગી રહ્યું છે સિમેન્ટ સેક્ટર. અને સાથે જ આપણા બંને નિષ્ણાંતો પાસેના મિડકેપ પીક્સ જાણીશું એક બ્રેક બાદ. They are legends, and among them are Business India's first citizens, born for glory. Business is in the veins of every Gujarati. Gujaratis have always been global. They are born to rise, to create empires out of sheer will. They see business in anything. ये उनकी entrepreneurial spirit है. अपने धंधा में बहुत successful कहिए. Share बाजार और गुजरात. આ તો બે એક જ વર્ડ છે. For these business heroes is born a business channel to speak the same language. CNBC બજારમાં આપનું સ્વાગત છે. ગુજરાતી ભાષા છે. ગુજરાતી ભાષા એ પૈસાનું બીજું રૂપ છે. ગુજરાતી ભાષા એ આર્થિક ચડતી પડતીની સાક્ષી છે. CNBC બજાર, બિઝનેસની માતૃભાષા. It is not bazaar, it is bajar.
Welcome back. And the Sensex is now in record territory. Sensex, how much will it go up? And how much will it go up? Because the real language of business is Gujarati. CNBC Bajar. Business ni Matrubhasha. Partnered by Infibeam.com in association with Adani, Ganesh Housing and Trade Worlds. Bhavya Udbhav. CNBC Bajar. भड़ी सोना मा सुगंध त्यारे करी सीएनबीसी बजारे ऐतिहासिक बजट नी रजूआत गुजराती मा जारे बजट समझवानी खरी मजा मातृभाषा मा आप्यो तमे प्रतिसाद सर्जायो इतिहास बजट भाषण दरमियान कारण विश्व मा सौथी मोटी प्रजा गुजराती व्यापारे अने माटेज गर्भधी कहिए छिए सीएनबीसी बजार बिजनेस नी मातृभाषा पार्टनर्ड बाय Infibeam.com इन एसोसिएशन विद अदानी गणेश हाउसिंग एंड ट्रेड वर्ल्ड्स। વેલકમ બેક આપ જોડા છો મિડકેપ મંત્રા અને સમય થયો છે આપના નિષ્ણાતોના મિડકેપ પિક્સ જાણવાનો હિતેશજી આપનાથી શરૂઆત કરીએ આપ કયા કાઉન્ટર્સ જોઈ રહ્યા છો મિડકેપના કે જેમાં હજુ એક વેલ્યુ બાઇંગ દેખાઈ રહ્યું છે મારા ટોપિક્સના હિસાબે આજે એક ત્રણ સ્ટોક્સ મેં કાઢ્યા છે એક છે એસકેએક્સ માઇક્રો જે 285 ની આસપાસનો ભાવ છે મારા ખ્યાલથી 270 ની આસપાસમાં બહુ સારો સપોર્ટ જોઈ રહ્યો છું અને એમાં મને એમ લાગે છે કે અત્યારે હવે ધીમે ધીમે ટ્રેન્ડ સુધારા ઉપર આવી જશે અને આગળ જતા 325નું મારું ટાર્ગેટ છે બીજો સ્ટોક છે જે એમટેક ઓટો જેમાં પણ અત્યારે હવે ટ્રેન્ડ સુધારા ઉપર આવી રહ્યું છે અને એમનો એમાં 238 રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાનો અને ટાર્ગેટ એનું 270 રૂપિયાનું છે બીજો સ્ટોક અને ત્રીજો સ્ટોક છે સેન્ટ્રલ બેંક જેનું જેમાં આજે સારો એવો ઉછાળો આવ્યો છે સારા પરિણામના હિસાબે અને એમાં ટ્રેન્ડ પણ સારો એવો સુધરી રહ્યો છે અત્યારે અને આગળ જતા 82 રૂપિયાનું મારું ટાર્ગેટ આવે છે અને એમનો એમાં સ્ટોપલોસ તરીકે અથવા સપોર્ટ તરીકે ગણવા જઈએ તો 68 રૂપિયાનો ભાવ રાખવો જોઈએ અને આગળ જતા 82 રૂપિયાનો મારો ટાર્ગેટ છે આ ત્રણ સ્ટોક્સ મારા આજના ટોપ પિક્સમાં છે ઓકે એટલે કે આ ત્રણ સ્ટોક આપના ફોકસ ઉપર રહેવા જોઈએ સેન્ટ્રલ બેંક એસકેએસ માઇક્રો અને એમટેક ઓટો આ ત્રણની અંદર એક નવી ખરીદીની સલાહ અત્યારે હિતેશ શેખ તરફથી મળી રહી છે દીક્ષિત આપના તરફથી કયા કાઉન્ટર્સ રહેશે જેમાં આપ ખરીદીની સલાહ આપશો મારો પહેલો પિક છે કેનફિન હોમ્સ બેઝિકલી કંપની હાઉસિંગ ફાઇનાન્સ સેક્ટરમાં છે માગેલથી આગળ જતા આવતા 2-3 વર્ષના વ્યૂથી કે 4-5 વર્ષના વ્યૂથી બી હાઉસિંગ ફાઇનાન્સ એક એવું સેક્ટર છે જે ફાઇનાન્શિયલ સાઇડ પર ખૂબ જ સારું પરફોર્મ કરી શકે છે અગર આપણે વાત કરીએ કેનફિન હોમ્સની તો કંપનીએ થર્સડેના જે રિઝલ્ટ અનાઉન્સ કર્યા છે રિઝલ્ટ્સ થોડાક નરમ છે પરંતુ મારા ખ્યાલથી કંપનીના ફંડામેન્ટલ્સ ઇન્ટેક્ટ છે અને કંપની એની લોન બુક ખૂબ જ પેસથી ગ્રો કરી રહી છે છેલ્લા 2 વર્ષમાં 40-40% તેની લોન બુક ગ્રો થઈ છે અને તેના હિસાબે જ એ લોકોની કેપિટલ એડિક્વેસીને મીટ કરવા માટે કંપનીએ 300 કરોડનો રાઇટ ઇશ્યુ અનાઉન્સ કર્યો છે થર્સડેના માગેલથી આગળ જતા આ જે રાઇટ ઇશ્યુ છે તે કંપનીને ગ્રોથ અટેન કરવામાં ખૂબ જ મદદરૂપ થશે અને આપણે થર્સડેના રિઝલ્ટ બાદ એક 10% કરેક્શન જોયું છે અને આજે બી માગેલથી સ્ટોક 2-3% નીચે છે તો માગેલથી 395ની આસપાસ આ સ્ટોકમાં બાઇંગ કરવી જોઈએ ઉપરમાં આ સ્ટોક 2-3 ક્વાર્ટરની અંદર 500 રૂપિયા જેવો જઈ શકે છે બીજો પિક છે મારો યુપીએલ યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ બેઝિકલી કંપની એગ્રોકેમિકલ સેક્ટરમાં છે અને ઓવરઓલ માગેલથી જેમ મેં એક હાઉસિંગ ફાઇનાન્સ કીધું માગેલથી એક એગ્રોકેમિકલ એવું સેક્ટર છે જેમાં ઇન્ડિયામાં પેનિટ્રેશન ખૂબ જ લો છે અને જે આગળ જતા ખૂબ જ સારું એવું પરફોર્મ કરી શકે છે આવતા 2-4 વર્ષના વ્યૂથી આપણે રેલીસના જે ગયા અઠવાડિયે નંબર્સ જોયા હતા માગેલથી ઓવરઓલ એગ્રોકેમિકલ સેક્ટરમાં હમણાં પર્ફોમન્સ સારું આવી રહ્યું છે યુનાઇટેડ ફોસ્ફરસના આજે રિઝલ્ટ્સ અનાઉન્સ થવાના છે ફર્સ્ટ ક્વાર્ટરના માગેલથી કંપની સારો નંબર્સ પોસ્ટ કરી શકે છે અને સારી એવી રિઝનેબલ વેલ્યુએશન્સ પર અવેલેબલ છે તો યુનાઇટેડ ફોસ્ફરસ બી માગેલથી કોઈ 315ના લેવલ્સ પર બાય કરે તો 6-9 મહિનાની અંદર આ એક સ્ટોક 400 રૂપિયા જેવો થઈ શકે છે હું ડિસ્ક્લોઝર આપવા માંગીશ કે આ બંને સ્ટોક હું પર્સનલી બી હોલ્ડ કરું છું અને મારા ક્લાયન્ટ્સને બી રેકમેન્ડ કરેલા છે આ સાથે જલેલા લેવાનો સમય થયો છે હિતેશજી આપના કોઈ ડિસ્ક્લોઝર મારા ત્રણે સ્ટોક્સ મેં મારા ક્લાયન્ટોને રેકમેન્ડ કરેલા છે
ઓકે દીક્ષિતજી અને હિતેશજી આપ બંનેનો આભાર અમારી સાથે જોડાયા અને સમગ્ર ચર્ચા કરી એ બદલ. અને ત્યારે જ આપણે એક વખત માર્કેટ ઉપર પણ નજર કરી લઈએ તો પ્રેશર સેલિંગનું જે છે તે વધતું દેખાઈ રહ્યું છે આપણને. ઇન્ડેક્સ લેવલ ઉપર આપણે 5% સુધીનો ઘટાડો જોયો હતો, પરંતુ અત્યારે ઘટાડો વધી રહ્યો છે. સેન્સેક્સ નિફ્ટીમાં 18% સુધીના ઘટાડા તરફીના ટ્રેડ દેખાઈ રહ્યા છે. એડવાન્સ એન્ડ ડિક્લાઇન સાઇડ પણ આપણે જોઈએ તો 827 શેર્સ એવા છે કે જેમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છીએ, જ્યારે 509 શેર્સ એવા છે કે જેમાં ખરીદદારી જોઈ રહ્યા છે. એટલે કે માર્કેટ બ્રેક થોડી અત્યારે એક નેગેટિવ સાઇડ ઉપર જઈ રહી છે. કરેક્શન મોડમાં અત્યારે બજાર આવતું હોય એવું દેખાઈ રહ્યું છે. તો મિડકેપ મંત્રમાં અત્યારે બસ આટલું જ. આગળ આપના માટે લઈને આવીશું કોમોડિટી લાઈવ. આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.